તો મિત્રો આપણો સેકન્ડ પાર્ટ છે. હમણાં આપણે જે પ્રમાણે વાત કરી હતી પહેલા પાર્ટમાં મિલિંગ મશીનનું વર્ગીકરણ તથા એમાં જે બેઝિક મિલિંગ મશીન હતા કે જે એક્ઝામમાં પૂછાઈ શકે એવા હતા એના વિશે આપણે ચર્ચા કરી હતી. હવે આપણે આગળ જોઈશું કે ભાઈ યુનિવર્સલ મિલિંગ મશીન છે એની રચના કેવી હોય છે, એની અંદર કયા કયા પાર્ટ છે, એનું શું મટીરિયલ છે અને કેવી રીતે ફંક્શન કરે છે. તો અહીંયા તમે આકૃતિમાં જોઈ શકો છો કે યુનિવર્સલ મિલિંગ મશીનની તમને રચના દર્શાવવામાં આવી છે. તો એની અંદર દરેક અલગ અલગ પાર્ટ આપેલા છે, દરેકના નામ આપેલા છે. તો આપણે દરેક પાર્ટ વિશે એના જે મેઇનલી બેઝિક પાર્ટ છે એના વિશે માહિતી મેળવીશું. તો નીચે મુખ્ય ભાગો આપેલા છે આપણને. તો પહેલું આપ્યું છે બેઝ, બરાબર છે. બેઝ એટલે કે સૌથી નીચેનો ભાગ. તો આપણને કીધું છે કે ભાઈ મિલિંગ મશીનમાં બાકીના બધા ભાગોને ટેકો આપવાનું એટલે કે સપોર્ટ આપવાનું કાર્ય એ બેઝ કરે છે અને તે ગ્રે કાસ્ટ આયર્નમાંથી બનાવવામાં આવે છે. તો મિત્રો જે નીચેનો બેઝ તમને દેખાય છે, આ જે ભાગ એ જનરલી આખા સ્ટ્રક્ચરને સપોર્ટ આપવાનું કામ કરે છે અને તે ગ્રે કાસ્ટ આયર્નમાંથી બનાવવામાં આવે છે. તેના એક છેડો કોલમ આવેલો હોય છે, એને તમે જોશો કે પાછળના છેડે શું આવેલું છે, કોલમ આવેલો છે. કેટલાક મશીનનો બેઝ પોલો રાખવામાં આવે છે, જેનો ઉપયોગ કટિંગ ફ્લુઇડ માટે રિઝર્વોયર તરીકે ઉપયોગ થાય છે. હવે એ શું કહેવા માગે છે મિત્રો કે આ જે નીચેનો ભાગ છે તમારો, બરાબર છે, એ પોલો રાખવામાં આવે છે કે જેથી એની અંદર ફ્લુઇડ યુઝ કરી શકો છો તમે, કટિંગ ફ્લુઇડ, બરાબર, રિઝર્વોયર તરીકે. હવે આગળની વાત કરીએ પછીનો ભાગ. તો બેઝ પછી સેકન્ડ પાર્ટ છે તમારો કોલમ. તો કોલમ આપણને કીધું છે કે બેઝ ઉપર ઊભી ગોઠવેલી મુખ્ય સપોર્ટિંગ ફ્રેમને કોલમ કહેવામાં આવે છે. તેનો આકાર બોક્સ જેવો હોય છે. તમને આ જે વર્ટિકલ ઊભું દેખાય છે, આખું સ્ટ્રક્ચર વર્ટિકલ ઊભું, બરાબર, એના પર કોલમ કહેવામાં આવે છે. તો એની વાત છે. તો જે કોલમ જે છે એનો આકાર બોક્સ જેવો હોય છે. તેને મજબૂતાઈમાં વધારો કરવા અંદરના ભાગે રીબો આવેલી હોય છે. તો એને વધારે મજબૂત બનાવવો હોય તો અંદરના ભાગે રીબો મૂકવામાં આવે છે. તેના અંદરના ભાગમાં સ્પિન્ડલ અને ટેબલ ફીટ માટેની ડ્રાઇવિંગ મિકેનિઝમ પણ ગોઠવવામાં આવેલી હોય છે. જે સ્પિન્ડલ છે કે જેની ઉપર આપણે આપણું કટર માઉન્ટ કરેલું છે, તો એ સ્પિન્ડલને પકડવા માટેની જે મિકેનિઝમ છે વત્તા ટેબલ માટે બી જે મિકેનિઝમ છે, એ બધી આ જે કોલમ છે એની અંદર ગોઠવણી કરવામાં આવે છે. તેનો આગળનો ભાગ ચોકસાઈપૂર્વક મશીનિંગ કરેલો હોય છે. ની સહેલાઈથી ઉપર નીચે ખસી શકે તે માટે ડોવેટેલ ગાઇડવેઝ બનાવવામાં આવે છે, બરાબર. ની જે છે તમારો પાર્ટ એ ઉપર નીચે આરામથી ખસી શકે એના માટે એક ગાઇડવેઝ બનાવવામાં આવે છે જેને ડોવેટેલ કહેવામાં આવે છે. એ ખૂબ જ ચોકસાઈપૂર્વક બનાવવામાં આવે છે કે જેથી વસ્તુ આરામથી તમારી ઉપર નીચે ખસી શકે છે. કોલમના ઉપર ફિનિશ કરેલા ભાગ ઉપર ઓવર આયર્ન બેસાડવામાં આવે છે, બરાબર. તમે જોશો આ જે ઉપરનો ભાગ તમને દેખાય છે એની સામે એ બેસાડેલો હોય છે. ત્યારબાદ ત્રીજો પાર્ટ આપેલો છે આપણને ની, બરાબર છે, એ આપણે જોઈ શકીએ છીએ. થર્ડ પાર્ટ છે ની. તો ની જે છે તમારો એ શું છે, કાસ્ટરમાંથી બનાવેલો એક મજબૂત ભાગ છે. તેને બેઝ ઉપર ગોઠવેલા એલિવેટિંગ સ્ક્રૂ દ્વારા કોલમના ફેસ ઉપર બનાવેલી ઊભી દિશામાં ગાઇડવે તરફ સ્લાઇડ કરી શકે છે. એટલે કે વર્ટિકલી અપ અને ડાઉન જે મોશન આપવાની છે તમારે, બરાબર છે, એના માટે એનો ઉપયોગ થાય છે. ચોથું વાત કરીએ તો સેડલ. તો સેડલ જે છે એ નીના ઉપરના ભાગે બેસાડવામાં આવે છે, બરાબર. જે ની છે તમારા ઉપર આપણે જોયું એની ઉપર શું માઉન્ટ કરવામાં આવે છે, સેડલ, બરાબર છે, જે કાસ્ટ આયર્નમાંથી બનાવવામાં આવે છે. મિત્રો દરેકનું મટીરિયલ ખાસ આપણે યાદ રાખવાનું છે કે કઈ વસ્તુ કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે, બરાબર. તો જે સેડલ છે તમારું, બરાબર, તે ટેબલને ટેકો આપે છે અને તેના દ્વારા વર્કપીસને ક્રોસ ફીડ આપવામાં આવે છે, બરાબર. સેડલ દ્વારા શું થાય છે, ક્રોસ ફીડ આપી શકો છો અને બીજું શું કરે છે, ટેબલને ટેકો આપવાનું કાર્ય કરે છે. ફીડ હાથથી અથવા તો પાવરથી આપી શકાય છે. આપણે આગળ જોયું મિત્રો કે ફીડ જે છે એ તમે હાથથી બી આપી શકો અને પાવરથી પણ આપી શકો છો.
તેના ઉપરના ભાગે ટેબલ માટેના ગાઈડવે ચોકસાઈપૂર્વક મશીનિંગ કરીને બનાવેલા હોય છે. હવે મિત્રો પછીનો પાર્ટ છે ટેબલ. તો આપણે જોઈએ પ્રમાણે કે ટેબલ એ છે સેડલની ઉપર જ મૂકવામાં આવે છે. તો જોઈએ હવે આપણે ટેબલની અંદર, તો તે સેડલ પર બનાવેલા ગાઈડવે પર બેસાડે કાસ્ટ આયર્નમાંથી બનાવેલો ભાગ છે. તો મિત્રો ટેબલ જે છે એ પણ કાસ્ટ આયર્નમાંથી બનાવવામાં આવેલું છે, બરાબર છે, જે સેડલની ઉપર ફિટ કરવામાં આવે છે. તેનો ઉપરનો ભાગ ખૂબ જ ચોકસાઈપૂર્વક મશીનિંગ કરીને બનાવવામાં આવે છે તથા જરૂરી બીજા ક્લેમ્પ છે, ફિક્સર છે, એ પણ વસ્તુ ઉપર લગાવેલા હોય છે. વર્કપીસને તેના દ્વારા લોન્જિટ્યુડિનલ ફીડ આપવામાં આવે છે, બરાબર. લોન્જિટ્યુડિનલ ફીડ છે વર્કપીસને આપણે ટેબલ દ્વારા આપી શકીએ છીએ. ટેબલની લોન્જિટ્યુડિનલ ગતિને મર્યાદામાં રાખવા તેની સાઈડમાં ટ્રીપ ડોગ રાખવામાં આવે છે, બરાબર. ટ્રીપ ડોગની મદદથી તમે ટેબલ જે છે એક લિમિટ સુધી તમારું ખસી શકે એના માટે. યુનિવર્સલ મિલિંગ મશીનમાં ટેબલને આડી દિશામાં સ્વિવેલ કરી શકાય તે માટે તેને અંશમાં માર્કિંગ કરેલ સર્ક્યુલર બેઝ ઉપર બેસાડવામાં આવે છે, બરાબર. એટલે કે ગોળ ફેરવી શકાય એવું બનાવવા માટે એને પણ માર્કિંગ કરેલા હોય છે કે જેથી આપણે પર્ટિક્યુલર કોઈ ખાસ ડિગ્રી પર આપણે એને મૂવ કરી શકીએ છીએ. ત્યારબાદ છે ઓવરહેંગિંગ આર્મ. ઓવરહેંગિંગ આર્મ એટલે કે તમારો લટકતો આર્મ જે આપણે કહી શકીએ છીએ. આ જે ભાગ છે મિત્રો જેને ઓવરહેંગિંગ આર્મ કહેવામાં આવે છે. તો કોલમના ઉપરના ભાગે બેસાડેલા કાસ્ટ આયર્નમાંથી બનાવેલા અને કોલમની ફેસને થોડુંક બહાર નીકળેલા ભાગને ઓવરહેંગિંગ આર્મ કહેવામાં આવે છે. તે આર્મના બીજા છેડાને બેરિંગ ટેકો આપે છે, બરાબર. બીજો જે છેડો છે ટેકો પણ આપે છે, બેરિંગ આપે છે. તે એડજસ્ટેબલ હોવાથી કટરની નજીક બેરિંગો ટેકો આપી શકાય છે. તેના દ્વારા આર્બરને એક કરતાં વધુ બેરિંગો ટેકા પણ આપી શકાય છે. જે આર્બર છે મિત્રો, અંદરનો શાફ્ટ, બરાબર છે, અહીં આગળ લગાવેલો હોય છે આડો હોરિઝોન્ટલ, એને આપણે આર્બર કહેવામાં આવે છે. તો આર્બરને સપોર્ટ આપવાનું કામ પણ તમારું આ આડો ઓવરહેંગિંગ આર્મ છે એ કરે છે. ત્યારબાદ 7મા નંબર પર આપણને પાર્ટ આપેલો છે ફ્રન્ટ બ્રેસ. તો આર્બર અને નીની દ્રઢતામાં વધારો કરવા માટે આર્બર અને નીની વચ્ચે અપાતા વધારાના ટેકાને ફ્રન્ટ બ્રેસ કહેવામાં આવે છે. 8મો પાર્ટ છે સ્પિન્ડલ. તો સ્પિન્ડલને કોલમના ઉપરના ભાગમાં બેસાડવામાં આવે છે. તે મોટરની ગતિ બેલ્ટ, ગિયર અથવા ક્લચ દ્વારા મેળવીને આર્બરને પહોંચાડે છે, બરાબર. સ્પિન્ડલ દ્વારા શું છે કે જે ગતિ આપણે આર્બરને પહોંચાડવાની છે એ પહોંચાડે છે 3 રીતે, કાં તો બેલ્ટ દ્વારા, કાં તો ગિયર દ્વારા અથવા તો ક્લચ મિકેનિઝમ દ્વારા. સ્પિન્ડલનો આગળનો છેડો કોલમના ફેસથી થોડો બહાર નીકળેલો હોય છે અને તેમાં ટેપર હોલ પાડવામાં આવેલો હોય છે જેથી જુદા જુદા પ્રકારના કટિંગ ટૂલ અને આર્બરને તેમાં બેસાડી શકાય છે. 9મો પાર્ટ આપણે વાત કરીએ તો આર્બર. તો આર્બર વિશે આપણે આગળ જોઈએ કે આર્બર જે છે એની પર આપણે આપણું મિલિંગ કટર માઉન્ટ કરીએ છીએ. અને મિત્રો જે આર્બર જે છે એ તમારો ઉપરનો જે ઓવરહેંગિંગ આર્મ છે એની અંદર લગાવવામાં આવે છે. તો સ્પિન્ડલની લંબાઈમાં વધારો કરવા તેનો ઉપયોગ કરવામાં આવે છે આર્બરનો. સ્પિન્ડલની લંબાઈ વધારવા માટે મિલિંગ કટર્સને આર્બર ઉપર મજબૂત રીતે બાંધવામાં આવે છે અને ફેરવવામાં આવે છે. સ્પિન્ડલના ટેપર હોલમાં બંધ બેસતું કરી શકાય તે માટે આર્બરના એક છેડે ટેપર શેંક આપેલું હોય છે. આર્બરના બીજા છેડાને ઓવરહેંગિંગ આર્મ દ્વારા ટેકો આપવામાં આવે છે, બરાબર. બીજો છેડો જે છે એ ઓવરહેંગિંગ દ્વારા ટેકો આપવામાં આવે છે અને એના સિવાય જે એક છેડો છે એંગલ ટેપર હોલમાં બંધ બેસતું કરી શકાય તે માટે આર્બરનો છેડામાં ટેપર શેંક આપેલું હોય છે. બીજા છેડાને ટેકો આપ્યા વગર ઝૂલતા રાખવામાં આવતા આર્બરને સ્ટબ આર્બર તરીકે ઓળખવામાં આવે છે મિત્રો, બરાબર. તો આ એના 9 પાર્ટ આપણે જોયા. હવે મિત્રો આગળ વાત કરીએ તો નેક્સ્ટ આપણી જે થિયરી છે એ છે મિલિંગ મશીનમાં ગતિનું કાઇનેમેટિક્સ, બરાબર છે. એટલે કે મિલિંગ મશીનની અંદર કયા કયા પ્રકારે કયા મોશન થાય છે એની વિશેની વાત છે. તો એમાં આપણે જનરલી 2 પ્રકારની મિકેનિઝમ યુઝ થાય છે. તો પહેલી મિકેનિઝમ જે છે એ છે મિત્રો સ્પિન્ડલ ડ્રાઈવ મિકેનિઝમ, બરાબર છે. કે આપણો જે સ્પિન્ડલ છે, બરાબર, જેથી આપણા મિલિંગ કટર અથવા તો આર્બરને ગતિ મળવાની છે એની વાત છે. તો સ્પિન્ડલ ડ્રાઈવ મિકેનિઝમ આવશે. અને બીજી છે ટેબલ ફીડ મિકેનિઝમ, કે જે આપણું ટેબલ છે
એને આપણે વર્ટિકલ, હોરિઝોન્ટલ, ક્રોસ ફીડ, એંગ્યુલર ફીડ, આ બધી જે ગતિ આપવાની છે એ તમારે ટેબલ ફીડ મિકેનિઝમ દ્વારા તમે આપી શકો છો. અને સ્પિન્ડલ ડ્રાઈવમાં જે સ્પિન્ડલ આપવાની છે એના વિશેની વાત છે. તો મિત્રો આપણે આગળ બહુ ડિટેલમાં ચર્ચા નથી એની કરતાં, પણ જનરલી સ્પિન્ડલ ડ્રાઈવ મિકેનિઝમ જે છે પહેલી આપણી, એ આપણે એના વિશેની વાત કરીએ. તો એમાં કેવું છે કે મિત્રો કે એના માટે એક અલગથી મોટરની રચના કરવામાં આવે છે. એ મોટર દ્વારા બેલ્ટ અથવા તો ગિયર, બરાબર છે, એના દ્વારા આપણું પાવર જે છે એ ઉપરનો જે હેડ છે ત્યાં સુધી પહોંચાડવામાં આવે છે. અને ત્યાં આગળ પુલી દ્વારા બેલ્ટ લગાવેલો હોય છે, જેથી એ મેઇન તમારો શાફ્ટ ફરે છે અને એ શાફ્ટના કારણે એની જોડે તમારું આર્બનની વસ્તુ માઉન્ટ કરેલી હોય છે. તો આર્બર ફરે છે એના લીધે, અને આર્બનની ઉપર માઉન્ટ કરેલું તમારું કટર છે, તો એના કારણે કટર પણ એની મોશન કરે છે. તો આમ જે તમારું મોટર છે એ મેઇન મોટરમાંથી આ રીતે ઉપર સુધી તમારી મોશન પહોંચાડવામાં આવે છે, જેમાં અલગ અલગ ગિયર ડ્રાઈવ યુઝ કરીને તમે અલગ અલગ સ્પિન્ડલ મિકેનિઝમ અથવા તો અલગ અલગ સ્પિન્ડલ સ્પીડ મેળવી શકો છો. હવે આપણે આગળ વધીએ. તો મિત્રો હવે આગળની આપણી જે ક્વેશ્ચન એક્ઝામ પૂછાય છે એવો એક સિમ્પલ ટાઈપનો ક્વેશ્ચન પૂછાય છે કે મિલિંગ મશીનના બેઝિક સ્પેસિફિકેશનો જણાવો. બરાબર, તો બેઝિક સ્પેસિફિકેશનોની અંદર આપણે અહીં આપેલા છે. તો પહેલો છે નંબર 1, આપણે જોઈ શકીએ છીએ કે મિલિંગ મશીનનો પ્રકાર. તો એની સામે તમે જોઈ શકો છો લખ્યું છે કે યુનિવર્સલ મિલિંગ મશીન. ઘણા પ્રકારના મિલિંગ મશીન છે આપણી જોડે, એટલા માટે આપણે કયો પ્રકાર છે એ સ્પેસિફિકેશનમાં લખવું હોય તો એ છે એની યુનિવર્સલ મિલિંગ મશીન. ત્યારબાદ બીજા સ્પેસિફિકેશનમાં આવ્યું છે ટેબલ. બરાબર છે મિત્રો, બીજામાં આપ્યું છે આપણને ટેબલ. તો ટેબલની અંદર પાછા અલગ અલગ પ્રકારના સ્પેસિફિકેશન આપ્યા છે કે ટેબલની ઓવરઓલ સપાટી એટલે કે લંબાઈ પહોળાઈ કેટલી છે, ટેબલની વર્કિંગ સપાટી કેટલી છે એટલે કે એની લંબાઈ પહોળાઈ કેટલી છે, ટી સ્લોટની સંખ્યા કેટલી છે ટેબલ પર, ટી સ્લોટની પહોળાઈ કેટલી છે, લોન્જિટ્યુડિનલ ટ્રાવેલ કેટલું થાય છે, ક્રોસ ફીડ કેટલી થાય છે, વર્ટિકલ ટ્રાવેલિંગ કેટલું થાય છે, યુનિવર્સલ મિલિંગ અને મશીનના બાબતમાં ટેબલ સ્વીવેલ જમણી ડાબી બાજુ કેટલા ડિગ્રી ફરી શકે છે. તો આ થયા ટેબલ માટેના સ્પેસિફિકેશન જે તમારે યાદ રાખવાના છે. ત્યારબાદ સ્પિન્ડલ માટેના સ્પેસિફિકેશન આપેલા છે આપણને. તો સ્પિન્ડલ માટેના જે સ્પેસિફિકેશન છે મિત્રો એ આ પ્રમાણે છે કે ટેપર ઇન સ્પિન્ડલ, બરાબર છે, ટેપર ઇન સ્પિન્ડલ એટલે કે કેટલા ડાયામીટર સુધીનું, બરાબર છે, અથવા કેટલા સ્ટેપ સુધીનો છે એની વાત છે, એટલે કે કેટલું ટેપર છે એની વાત. ત્યારબાદ સેકન્ડ ઉપર જોઈ શકીએ છીએ ફ્રન્ટ બેરિંગમાં સ્પિન્ડલનો વ્યાસ કેટલો છે, એ સ્પિન્ડલના સેન્ટર લાઇન અને ટેબલની સપાટી વચ્ચે વધારેમાં વધારે અંતર, બરાબર. સ્પિન્ડલની જે સેન્ટર લાઇન છે અને ટેબલની જે સપાટી છે ત્યાંની વચ્ચેનું મેક્સિમમ અંતર કેટલું છે એ પણ એના સ્પેસિફિકેશન કહેવાય. ત્યારબાદ ઓછામાં ઓછું અંતર કેટલું છે એ બી, એટલે મેક્સિમમ અને મિનિમમ અંતર બંને બી આવે. ત્યારબાદ સ્પિન્ડલ નોઝ, સ્પિન્ડલ સ્પીડની સંખ્યા, સ્પીડની રેન્જ કેટલી છે, બરાબર. તો આ થયા સ્પિન્ડલના સ્પેસિફિકેશન. આગળ વાત કરીએ તો ચોથા નંબર પર આપણને આપ્યા છે જનરલ સ્પેસિફિકેશન. તો જનરલ સ્પેસિફિકેશનની અંદર આવશે ઇલેક્ટ્રિક મોટરનો પાવર, તમે જે મોટર યુઝ કરી છે એનો પાવર કેટલો છે, બરાબર છે. અહીં આપણને આપ્યું છે ઉદાહરણ તરીકે ભાઈ 2.5 કિલોવોટની છે, બરાબર છે, 440 RPM છે અને 40 અથવા તો 640 વોલ્ટ છે. ત્યારબાદ બીજું જ આપ્યું છે ગ્રોસ વેઇટ કેટલું છે, 2300 કિલોગ્રામ, ક્ષેત્રફળ કેટલું છે એનું. તો આ થયા એના જનરલ સ્પેસિફિકેશન. તો મિત્રો આપણે 4 સ્પેસિફિકેશન યાદ રાખવાના છે: મિલિંગ મશીનનો પ્રકાર, ટેબલના, સ્પિન્ડલના અને જનરલ. જનરલ તો બધાને યાદ રહી જાય એવા જ છે, ઇઝી. અને પહેલું જે છે એ છે મિલિંગ મશીનનો પ્રકાર. એટલે મિત્રો તમારે યાદ રાખવાના રહેશે ફક્ત 2 કે ટેબલના સ્પેસિફિકેશન અને સ્પિન્ડલના, બરાબર છે. તો આ મિલિંગ મશીનના સ્પેસિફિકેશન થયા આપણા. હવે પછીનો જે ટૉપિક છે એ છે મિલિંગ મશીન પર થતા ઓપરેશન. તો મિલિંગ મશીન પર ઘણા બધા ઓપરેશન થાય છે મિત્રો. તો એ દરેક ઓપરેશન વત્તા એનું વર્કિંગ એનિમેશન પ્લસ આપણે આગળ જેટલા બી મશીનો જોયા મિલિંગ મશીન એના જે પાર્ટ છે એના રિલેટેડ જે એનિમેશન વિડીયો છે એ લઈને આપણે પછીના નેક્સ્ટ જે વિડીયો લેક્ચર આપણે લઈને આવીશું એની અંદર જોઈશું મિત્રો, બરાબર. તો હવે
હવે પછીની જે થિયરી છે આપણે પછીના વિડીયો લેક્ચરની અંદર જોઈશું મિત્રો.